આવી ગયા મજા તમે લોકો. સો ગાઈઝ એન્ડ ગર્લ્સ, વેલકમ ટુ ધ ચેનલ. આ તો ઇંગ્લિશમાં ભૂલી ગયું. અરે પોયરા અને પોરીઓ, તમારું સ્વાગત છે આપણી નવી ચેનલ પર. નવી ચેનલ તો નથી, આ તો પહેલેથી હતી, આ તો હું ભૂલી ગયેલો હતો ગયા વિડીયોમાં કીધું. તો આપણે ફરી પાછા આવી ગયા છે દુનિયાભરના ક્રિન્જ કન્ટેન્ટ અને ક્રિન્જ વિડીયો લઈને, એને જોવા અને આપણી સાથે હસવામાં કે મજાક ઉડાવવા માટે. ક્રિન્જ પરથી વાત કરી તો અમે ઓલરેડી આઈપીએલની મેચ ચાલતી હતી અને 35 બોલમાં 30 રન કરવાના હતા અને 9 વિકેટ હાથમાંથી. તો બી એલએસજી એટલે લખનૌની ટીમ ગુજરાત સામે હારી ગઈ છે. એ બધી વસ્તુ લપન છપન બહુ થઈ ગઈ. આપણે ફટાફટ આજના વિડીયો તરફ આગળ વધીએ. વિડીયોમાં આપણે અલગ અલગ વિડીયો જોશું ને એ વિડીયો પર આપણે એમ કને હસું ને અમુક વિડીયો પર એમ કને બી હસી શકો છો ને અમુક લોકો નહીં પણ હસી શકે. જેમ કે હું મને કોઈ વિડીયો પર હસું નહીં પણ ચાલે હવે ઇટ્સ ઓકે ફાઇન લેટ્સ ગો. ગર્લ્સ ફેવરિટ રિપ્લાઇઝ બી લાઈક ઓકે હે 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 કે બ્લોક સ્માઈલી સ્માઈલી બી રિપ્લાય. હસું આવી ગયો મને તો. દુઃખ દુઃખ થાય, દુઃખને લીધે હસું આવી જાય કે આવા આવા રિપ્લાય મળે. પણ તમે લોકો હસો નહીં, કારણ કે એવા બહુ બધા આવે કે જે લોકોને આટલા રિપ્લાય બી નહીં મળતા. એ લોકોને ડાયરેક્ટ પેલું છેલ્લું આવ્યું ને બ્લોકવાળું એમ કનેક્ટ, પછી આમ સિંગલ ટિક જ આવે. વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ પર તો ખબર નહીં, એ લોકો આ દેવશાળા જ બંધ થઈ જાય. ખાલી એકલું ડીપી દેખાય ને બીજું બધું. હું બી એમનો જ છું, સો ડોન્ટ વરી અબાઉટ ધેટ. પાપા કી પરીને પાપા કોઈ ઉડા દે જોઈએ. બાપા બી વિચારતા હોય કે મેં કોને અપાઈ દીધું આ વસ્તુ. અને ખબર પેલો આપણે જ્યારે નાના હતા ને ત્યારે સાયકલ શીખતા ને, ત્યાં સાયકલની આજુબાજુ બે પેલા પૈંડા આપતા કે પડે નહીં, એટલે એમ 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 કરીને ચલાવતા. એટલે એકાદ મહિના સુધી તો એમ જ ચલાવતા હતા, એ બાજુનું ઘસાઈ બી જાય. પછી આપણે શીખી જઈએ પેલા મિડલ પર આમ પેલું આમ કરીને બેલેન્સ લાવતા. સ્કૂટી બુટીમાં બી આ લોકો એવું જ ચાલુ કરવું જોઈએ. હા નહીં તો પછી બધા ગમે તેમ આવી જ ભરાઈ જાય એમ કરીને બેલેન્સ રહે, તો બી એમ ભરાઈ જાય ને તેમ ભરાઈ જાય. તો સારું થયું પેલા બિચારા પપ્પા હતા તેમ શાંતિથી ઉઠી ગયા, નહીં તો વગર કામ ની 108 બોલાવી પડતે. જીવતી ગલોડી વગર કામના આપણા પ્રેન્ક કરવા જાય બધા અમેરિકાથી બધું હીખી હીખીને લાગે ટેબલ મૂકીને. આપણે એમ કહીએ પેલા આમ લેવિયટ થઈ જાય ને, લેવિયોસ ફિંગાર્ડિયમ લેવિયોસ અને એમ કરીને આપણે એવું લાગે કે આ તો ભાઈ શું થઈ ગયું. આ બધા નખત્રા શું કરવા કરતા, ખાલી ખુટ્ટું હવે વગર કામનું પથારી પડી ગયા. Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up. ખબર થી હું એકામણ મળે તમને ખબર પડી. હું આ વિડીયો નહીં બનાવું. વધુ વૃક્ષો વાવો. આપણે જે પર્યાવરણમાં ભણાવતા હતા ને કે વધુ વૃક્ષો વાવો, હવે એ લોકો નાના હતા ત્યાંથી જો વૃક્ષ વાવેલા હતા તો પેલું બાજુવાળું જળ હતું તો મોટું થઈ ગયેલું હતું, એનું થડ જાડું થઈ ગયેલું હતું. તો આ રીતે પડતે નહીં અને વાગતે નહીં. ઓલરેડી આપણાવાળાએ ચીનને પાછળ પાડી દીધા છે. 140 કરોડ કરતાં બી આપણી વસ્તી વધી ગઈ છે ને તમારે આ બધા અખતરા કરવા છે. એટલે યાર બરાબર ઓઇલિંગ કરો, ચેઇનમાં ઓઇલિંગ કરો. એટલે આમ ઉપર નીચે સરળતાથી થઈને બંધની બંધ જ રાખવાની છે, વધારે ખોલવાની નહીં. જોયું તો ઊંધી ચેઇન પહેરી દેવાની, એટલે ખોલવાનું મને જ નહીં થાય, સમજા ને. ખબર પડી. આ પેલી જ છોકરી છે પતલી કમરિયા વાળી. હજુ બી તમારું એક જ છે લક્ષ્ય કે વધુ વૃક્ષો વાવો. જો વધારે વૃક્ષો વાવેલા હતા ને તો પેલું ઝાડ મોટું થયું હતું ને વાંદરાને રહેવાની જગ્યા મળી હતી. એટલે વાંદરો બી આવીને એને મારી ગયો કે બેન તારે પહેલેથી ઝાડ વાવવાનું તો તું બી નહીં પડશે ને મને બી રહેવાનું મળશે. પણ આ બીજી વાર બિચારી માર ખાવો પડ્યો યાર. નેક્સ્ટ ये रहा हमारा पेन. माफ करना पेन हम ज्यादा यूज नहीं करते हैं तो इसलिए इसमें जंग लग गया. ठीक है तो ये हमने किया जंग लग गया अपना गैस ऑन और ये मैंने रख दिया अपना आधार. रुको जरा और फिर उसको लिंक करने के लिए तो इसमें लगाना पड़ेगा टेप. ये मैंने लगा दिया टेप. पेन आधार से लिंक हो गया है. બહુ હસું આવ્યું. હસી લો યાર. લાઈક કેમ આવો કેમ હું થયું છે હું યાર. જોયું આમાં હું બતાવવા માંગે છે સમજ પડી. આપણે સ્કૂલમાં હોય ને ત્યારે આપણા ફ્રેન્ડ એકદમ ક્લોઝ હોય ને આપણે લોકો બધા મોટા થઈને તો એવું ડિસાઈડ કરીએ દસમા પછી કે આપણે બધા સાયન્સ લેવું ને સાયન્સ લેવા પછી એન્જિનિયરિંગ કરો. બરાબર બધા એમ કે ચાલો ચાલો સાયન્સ સાયન્સ સાયન્સ. દસમું પતે ને રિઝલ્ટ આવે ને એમાંથી ખાલી બે જ જણા સાયન્સ લે, પેલા બે તો કોમર્સમાં વટકી ગયેલા હોય.
જે બે જણ બાકી હોય ને તે પેલા એમ કે તમે ચિંતા નહીં કરે, આપણે એકદમ ખાસ દોસ્તાર છે. એન્જિનિયરિંગમાં આપણે હાથે જ એડમિશન લેવું એક જ કોલેજ. બારમા પછી પેલા એન્જિનિયરિંગમાં એડમિશન લઈ, પણ ભલતી કોલેજમાં લઈને એ આ ભલતી કોલેજમાં લઈ. એટલે છેલ્લે તો તમે તમારા પોતાના જ ભરોસે, કોઈ કોઈ ફ્રેન્ડ બેન્ડ કોઈ જ નહીં. ને જોયું ને એ લોકો કેટલી મજા ઉડાવે છે પેલાની. પેલું એક તો પેલો આમ આમ કરીને નાખતો બી છે, જોજો છે ને. એને બચાવવા કોણ આવે? કોઈ એક નવો જ આવે જે ઓલરેડી હતો ને. એ બી કેમ બચાવે ખબર? કારણ કે પેલી સાયકલ એની હતી. એટલે એને કોઈને માણસને કોઈની દોસ્તાર બોસ્તા એવું કંઈ વસ્તુ છે નહીં, કોઈને કોઈની પડી નથી. તમે પોતાના ભરોસો છો, આ વસ્તુ શીખવા માંગે છે. આ બી છે ને ડીપ છે બધી વસ્તુ. જાક અશ્વગત આ બધી વસ્તુ શીખવાની હોય. સૌથી જોરદાર વસ્તુ શું હતી ખબર? પેલો એને ગુબ્બો મારે ને જોરમાં, બિચારા પેલા આઈસ્ક્રીમ બનાવવાવાળા બી અંદર એને એડ્રેસ ઘસી આપવો પડે. આ વિડીયોમાં હું શીખવા મળ્યું ખબર? એક્સપિરિયન્સ, અનુભવ એ શ્રેષ્ઠ શિક્ષક છે. હવે આ જાડીઓ જે નલ્લો પહેર્યો છે એને આગળ રીતે કેટલી બધા લોકોએ ચૂત્યા, આઈ મીન કેટલી બધા લોકોએ સ્કીમ બનાવી ગયા આવી રીતે. એટલે આ વખતે નક્કી કરીને આવ્યો કે આવી રીતે આવી તો સ્કીમ બનાવે ને એ પહેલાં જ હું એને મારી લેવા ને આગળ વખતે એના જે એના બધા ભાઈ લોકોએ મને બનાવેલો ને એનો બદલો બી લઈ લો. એટલે ફાટકતી એક આપી દીધી જો પાછો. મેં છેલ્લા આઈસ્ક્રીમ તો ખાઈ લીધું ને. આમાં સૌથી વધારે ક્રિંજ વસ્તુ શું છે ખબર? એ જે એટલો બેડોળ રીતે બેઠેલો છે ને એ સૌથી ક્રિંજ વસ્તુ છે. હવે વિચારો આની જગ્યાએ કોઈ હારી હારી કોઈ છોકરી બેઠેલી હોય મસ્ત, તો તમે પી જતા કે નહીં? હવે આ પીઓ નહીં પીઓ ને, વર્લ્ડ જ એવું છે આખું. તમે ગોજા દેખાતો હોય ને તો કોઈ તમને મેટર બી નહીં કરે. આ વિડીયોમાંથી આ શીખવા મળે છે. એ બીજું હું શીખવા મળે છે ખબર? એ કોફી નહીં પીવાની, ચા પીવાની. ચામાં બધું આવે જ નહીં. આ વિડીયો તો એકદમ સેલ્ફ એક્સપ્લેનેટરી છે, એટલે આમાં સમજાવવાની કઈ જરૂર નથી. તો બી આમાં બે વસ્તુ બહુ જોરદાર છે. બોલો કઈ કઈ? સૌથી પહેલી વસ્તુ કે પેલા બિચારા જે પેલો વ્હાઈટ કૂતરો છે, એટલે જે હસબન્ડ, તેને બાંધી રાખેલો છે ચેઇનથી. પેલું બ્લેક તો ખુલ્લો છે. ને એના કરતાં બી બીજી વસ્તુ કે કોઈ બી જાતના પાવડર બાવડર, ખાલી એક સિમ્પલ ફેસવોશ સાથે જો પેલો કેટલો ગોરો દેખાય, ને દુનિયાભરના મેકઅપ સાથે કેટલો કાળો દેખાય. આઈ નો આ ધીસ ઇઝ રેસિસ્ટ, બટ સ્ટીલ સમજ્યા ને હું સમજવું હતું એટલે. ચાલો દેટ્સ ઇટ ગાઈસ, બસ આજના ક્રિન્જ કન્ટેન્ટ આટલું જ હતું. બસ આનાથી જ મારું પેટ બી ભરાઈ ગયું હતું અને હવે મને ભૂખ બી લાગી ગઈ છે. તો હું નીચે જાઉં ફટાફટ ખાઉં અને પછી ખબર નહીં હું કરીશ. જો તમને આ પ્રકારનું કન્ટેન્ટ ગમતું તો પ્લીઝ કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એ બધું કહેવાની જરૂર જ નહીં પડતી હોય, બટ કહી મૂકું છું કે કરો કરો કરો. ને તમને બી એવું કેવું વિચારમાં આવે કે આપણા ક્રિન્જ વસ્તુ છે તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર કે ફેસબુક પર, ફેસબુક તો વાપરતો નહીં સોરી, ઇન્સ્ટાગ્રામ પર મને ડીએમ કરી શકો કે પ્રજા આ મીમ છે, આમ છે, તેમ છે, ફલાણા છે, ઢીકણા છે, આપણે એના પર કરો. ચાલો તો આપણે ફરી પાછા મળીએ. ત્યાં સુધી જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, દુઆ મેં યાદ ને ગણપતિ બાપ્પા મોરિયા.